हेलो फ्रेंड्स, આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં મસાલા ખીચડી બનાવીશું। સૌ પ્રથમ કુકરમાં ઘી ગરમ થયા બાદ 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન જીરું, 2 થી 3 લાલ સૂકા મરચાં, 4 થી 5 કાળા મરી, 3 થી 4 લવિંગ નાખીને હલાવી લઈશું। ત્યારબાદ એમાં 100 ગ્રામ ઝીણી સમારેલી લીલી ડુંગળી નાખીને સાતળી લઈશું। મિત્રો, આ ખીચડીમાં લીલી ડુંગળીનો ઉપયોગ કરવાથી ખીચડીનો ટેસ્ટ ઘણો સરસ આવશે। હવે એમાં 3 થી 4 ઝીણા સમારેલા લીલા મરચાં, 1.5 થી 2 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ નાખીને હલાવી લઈશું। એક થી 2 લાંબા કાપેલા ગાજરના ટુકડા, 100 ગ્રામ લીલા વટાણા, 2 બટાકાના ચોરસ ટુકડા નાખીને આ શાકને ઘીમાં સાતળી લઈશું। હાફ ટીસ્પૂન હળદર, 1 થી 1.5 ટીસ્પૂન ધાણા જીરું, 1.5 થી 2 ટીસ્પૂન લાલ મરચું, 1 થી 1.5 ટીસ્પૂન દાળ શાકનો મસાલો નાખીને આ મસાલાને મિક્સ કરી લઈશું। થોડા ઝીણા સમારેલા લીલા ધાણા, 2 કપ ચોખા અને 1/4 કપ તુવેરની દાળ નાખીને મિક્સ કરી લઈશું। હવે જરૂરિયાત પ્રમાણે મીઠું અને થોડું વધારે પ્રમાણમાં પાણી નાખીને હલાવી લઈશું। આ ખીચડીમાં પાણી વધારે નાખવાથી ખીચડી થોડી સોફ્ટ બનશે। હવે કુકરનું ઢાંકણ લગાવીને 3 થી 4 સીટી વગાડી લઈશું। કાઠિયાવાડી મસાલા ખીચડી ખાવા માટે તૈયાર છે। આ ખીચડીમાં ઉપરથી ઘી નાખીને પાપડ અને અથાણા સાથે સર્વ કરીશું।